वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणपिता श्रीविशाखान्विता च नमो विष्णुपादाय कृष्णपृष्ठाय श्रीभक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी निर्विशेषाण्यवादी पाश्चात्यतारिणि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्रीवास गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा। श्रील प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी। धन्यवाद माता जी। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण सर्वेने। तो आज આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 7મો અધ્યાય છે, જેનું નામ છે આપણે જ્ઞાન વિજ્ઞાન યોગ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ એમને પોતાના બારામાં સંપૂર્ણ જ્ઞાન આપશે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના બારામાં જ્ઞાન આપશે અને આપણને જણાવશે કે આ સૃષ્ટિનું કેવી રીતે સર્જન થયું અને કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એમના ધારણ કરતા, પાલન કરતા અને પોષણ કરતા છે. અને સાથે સાથે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ જણાવશે કે કોણ 4 પ્રકારના માણસો છે જે ભગવાનનો શરણાગતિ લે છે અને ભગવાનની ભક્તિ કરે છે, અને કેવા 4 પ્રકારના માણસો હોય છે કે જે લોકો ભગવાનને માનતા નથી અથવા શરણાગતિ લેતા નથી અને ભક્તિ બી કરતા નથી. અને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે મૃત્યુ સમયે પણ જો મને કેવી રીતે યાદ કરી શકાય કે ભાઈ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં જણાવશે. અને આ અધ્યાય બહુ અગત્યનો અધ્યાય છે અને સંપૂર્ણ રીતે આપણને બહુ સરસ પ્રેક્ટિકલ નોલેજ મળશે. એટલા માટે આને જ્ઞાન વિજ્ઞાન યોગ કહેવાય છે. વિજ્ઞાન એટલે કે શું? વિશેષ રૂપી જ્ઞાન, એટલે કે એકદમ પ્રેક્ટિકલી આપણને અનુભૂતિ કરી શકીએ એવી ટાઈપનું જ્ઞાન આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રદાન કરશે. તો આ અધ્યાય કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એ પૃથા પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી અને સંપૂર્ણપણે સંદેહ રહી થઈ જાણી શકીશ. એટલે કે વિધાઉટ ડાઉટ એની સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણ બારામાં જ્ઞાન આપણને જાણવામાં મળશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. અને એની પહેલા શું કહે છે કે પૃથા પુત્ર હવે સાંભળ. એટલે કે આમાં શું છે, એક રીતે ભગવાન આપણને કહે છે કે સાંભળ, એટલે કે સરસ રીતે સાંભળ. આપણે કોઈ બી ચીજ આપણે સાંભળતા હોઈએ ત્યારે આપણે શું છે, સાંભળવાની 4-5 પ્રક્રિયા હોય છે. એમાં એક પ્રક્રિયા છે કે ભાઈ આપણે એને એટેન્ટિવ લિસનિંગ આપવું, એટલે કે ધ્યાનપૂર્વક સાંભળવાનું. એમ નહીં કે ભાઈ આપણે શું છે કે ભાઈ આપણને જે અગત્યનું લાગે એ આપણે એમાંથી સાંભળીએ, અથવા આપણને ન સારું લાગે તો આપણે એને અવગણના કરીએ, એવી રીતે નહીં. કોઈ પણ જેમ અત્યારે આપણે આધ્યાત્મિક જ્ઞાન લઈએ છીએ તો આપણે જેમ આગળના અધ્યાયમાં બી જાણી ગયા હતા કે આપણે પોતાને અર્જુનને
મૌનની સ્થિતિમાં મૂકી અને આવી રીતે સાંભળવાનું છે, સમજવાનું છે, આપણી બુદ્ધિમાં ઉતારવાનું છે કે જેથી કરીને આપણે ભગવદ્ ગીતામાંથી જે જ્ઞાન મેળવશું એ આપણને આચરણ કરવું બહુ સહેલું થઈ જશે. કારણ કે સમજેલું હશે તો આચરણ કરવામાં બી આપણને સહેલું પડશે. પણ જો આવી રીતે આપણે સાંભળેલું ન હોય, ધ્યાનથી સાંભળેલું ન હોય, તો હોઈ શકે આપણને પૂરું સમજાય બી નહીં અને અધૂરી સમજના કારણે આપણે એને પૂરેપૂરું સરસ રીતે આચરણ બી ન કરી શકીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા જેમ અર્જુનને કહે છે, આપણે પણ એવી જ રીતે આ સરસ રીતે આપણે ધ્યાનથી સાંભળવાનું છે. અને આવી રીતે જો આપણે ભગવાનની પૂર્ણ ભાવનામાં અને આપણા પૂરા મનને એમાં અનુરક્ત કરી દઈએ, એટલે કે પૂરું એમાં એટેચ કરી દઈએ, પૂરું એમાં પરોવી દઈએ આપણે, અને એવી રીતે આપણે આપણા કર્મ કરતા રહીએ, તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સંપૂર્ણપણે સંદેહ કોઈ પણ ડાઉટ વિના આપણે એમને જાણી શકશું, એમના બારામાં જ્ઞાન મેળવી શકશું. પછી હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ આ જ્ઞાનની લાક્ષણિકતા વર્ણવતા આગળ કહે છે, હવે તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. એટલે કે શું છે, આપણી ઇન્દ્રિયોને બી ગમશે જ્ઞાન જે ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે પ્રદાન કરવા જઈ રહ્યા છે, કારણ કે આપણે એની અનુભૂતિ કરી શકશું, આપણને બધું મહેસૂસ થશે બધી ચીજોમાંથી. અને સાથે સાથે એમાંથી દિવ્ય જ્ઞાન બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આ કેવી રીતે બધી ભૌતિક દુનિયાને બધાનું સર્જન થયું એવી રીતે. પછી કે છે, આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. એટલે કે આટલું મહત્વનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે પ્રદાન કરવા જઈ રહ્યા છે અર્જુન દ્વારા આપણને. પછી હજી ત્રીજા શ્લોકમાં આગળ લાક્ષણિકતા વર્ણવતા કહે છે, હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓમાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે આધ્યાત્મિક જર્નીમાં જ્યારે આગળ વધતા હોઈએ ત્યારે આપણને ઘણા બધા અવરોધ આવે અને સાથે સાથે શું આપણી જે આજુબાજુના સર્કલમાં જે બધા માણસો હોય ત્યારે આપણે આધ્યાત્મિક કાર્યમાં પ્રવૃત્ત થઈએ અને આધ્યાત્મિક જ્ઞાન તરફ મેળવવા માટે આપણે પ્રવૃત્ત થઈએ ત્યારે આપણને બધા લોકો શું કે આ બધું શું કરે છે અત્યારે, આ તારી ઉંમર છે, હજી તો ઘણું બધું બાકી છે. એટલે કે કન્ટિન્યુઅસલી આપણે શું છે, આ આધ્યાત્મિક જ્ઞાન ને બધાને છે ને આપણે કેળવવાનું અને મેળવવાની પ્રવૃત્તિને છે ને આપણે ટાળતા રહીએ છીએ. અને ક્યારેક આપણે પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે બી આવી રીતે જે આપણા સર્કલમાં બધા જે માણસો હોય છે એનાથી આપણે થોડું ઘણું પછી હવે બીજી રીતે કરીએ કે ભાઈ કાલો બધાને ખબર ન પડે, નજરે ન પડે એવી રીતે, કે અથવા તો માની લો એવી રીતે આપણે ઓછી આપણે પ્રવૃત્તિ કરીએ કે ચાલો એ લોકોનું માનીએ કે ચાલો હજી તો ટાઈમ છે ને, ઘણો ટાઈમ છે ને. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જે આધ્યાત્મિક જ્ઞાન જે છે અને આ ભગવાનની જે ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે ને, બધા માણસો માટે પોસિબલ નથી, બધા માણસો એ સરસ રીતે કરી શકતા નથી. એટલા જ માટે કહે છે કે હજારો લાખો મનુષ્યમાંથી કોક માણસો એવા હોય છે કે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે. સિદ્ધિ શેની પામવાની છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણને પામવાની છે. આપણે એના બારામાં જ્ઞાન મેળવાનું છે, એના બારામાં જાણવાનું છે અને એવી રીતે એમની ભક્તિમાં પરોવવાનું છે આપણે. અને એવી રીતે આપણા જીવનનું જે લક્ષ્ય તરફ આપણે આગળ વધીએ, એટલે કે એમાં તરફ આપણે આસ્તે આસ્તે આગળ વધવાનું છે. એ જ આપણી આધ્યાત્મિક જર્ની છે. પણ આપણે કરી શકતા નથી. કંઈક ને કંઈક આવા નાના રકમના બધા આપણી સામે પ્રશ્નો બી આવી જાય છે, રીઝન આવી જાય છે, સંજોગો આવી જાય છે, પરિસ્થિતિ આવી જાય છે. અને પછી એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માની લો થોડા ઘણા લોકો પ્રયત્ન કરતા બી હોય, એમાં પણ શું છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારા એટલે કે જે પ્રયત્ન કરનારાઓ છે એમાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. એટલે એમાંથી કોઈક એવો વિરલો હોય છે જે સંપૂર્ણ રીતે ભગવાનને સરસ રીતે જાણી શકે છે, ભગવાનના બારામાં જ્ઞાન મેળવી શકે છે, જ્ઞાન મેળવીને ભગવાનની ભક્તિમાં પરોવાય છે અને ભક્તિમાં પરોવાઈને સરસ રીતે આપણે મોક્ષ અથવા મુક્તિના દ્વાર સુધી પહોંચી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો આ પણ શું છે, એક સરસ મજાની લાક્ષણિકતા છે એક ગુરુની આપણે, કે જે પોતે જ્ઞાન અત્યારે પ્રદાન કરવા જઈ રહ્યા છે, સૌથી પહેલા તો શું એની સામે જે શિષ્ય તરીકે છે એને એલર્ટ કરે છે કે ભાઈ હવે તું ધ્યાનથી સાંભળ. પછી શું કે છે કે હું તને તારું ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય બંને જ્ઞાન તને પ્રદાન કરીશ. અને સાથે સાથે શું જણાવે છે કે ભાઈ આ જ્ઞાન મેળવવા પછી તારે બીજું કંઈ જાણવા જેવું રહેતું નથી. અને પછી હજી આગળના શ્લોકમાં શું કીધું આપણે કે ભાઈ હજારો લાખોમાંથી અમુક લોકો જ આ પ્રયત્ન કરે છે અને જે પ્રયત્ન કરનારાઓ છે એમાંથી પણ કોક એવો વિરલો હોય છે કે કોક એવો ભાગ્યશાળી મનુષ્ય હોય છે કે જે મને વાસ્તવમાં જાણી શકે છે. તો આટલી બધી લાક્ષણિકતા જણાવ્યા પછી જે સામે શિષ્ય હોય ને એને પણ છે ને એક જાતની અલગ ક્યુરિયોસિટી થાય, રાધર ડબલ ક્યુરિયોસિટી થાય કે અરે વાહ, આટલું સરસ જ્ઞાન છે, એ જ્ઞાન જાણવા પછી મારે કંઈ જાણવાની જરૂર નહીં પડે અને એમાં પણ સક્સેસ રેશિયો આટલો ઓછો છે, તો લાવ ને હું પણ એ જ્ઞાન મેળવું, હું પણ પ્રયત્ન કરું, હું પણ એમાં સફળતા મેળવવાની કોશિશ કરું કે જેથી કરીને બધાને એમાં ઇન્ટરેસ્ટ પડે. તો એવી જ રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ અમૂલ્ય જ્ઞાન જે છે, જે આ જ્ઞાન વિજ્ઞાન યોગ દ્વારા આપણને ભગવાન શ્રી કૃષ્ણ પ્રદાન કરશે. તો હવે ચોથા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ એ આરંભે છે આપણે.
તો સૌ પ્રથમ ચોથા શ્લોકમાં જણાવે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. આપણે આ જાણીએ છીએ કે 5 મહાતત્વો છે આપણે, અને એના સિવાય બીજા 3 છે કે મન, બુદ્ધિ અને અહંકાર. એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાની શક્તિઓને બારામાં બતાવે છે આપણને, અને કેવી રીતે આ ભૌતિક દુનિયાનું સર્જન થયું એના બારામાં આપણને જ્ઞાન પ્રદાન કરે છે. સૌ પ્રથમ તો આપણે આજે 5 ચીજો જે આપણને દેખાય છે આપણે એ ચીજ સમજી લઈએ. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ 5 ચીજોને આપણે જોઈએ છીએ. અને આ 5 ચીજોની સાથે શું છે, આપણી બધી ઇન્દ્રિયો એટેચ થયેલી છે. જેમ કે પૃથ્વી સાથે, પૃથ્વીમાં શું છે, આપણે 5 ઇન્દ્રિયોનો આપણે પ્રયોગ કરી શકીએ, અને એને જોઈ શકીએ, એને સાંભળી શકીએ, એને મહેસૂસ કરી શકીએ, એને સૂંઘી શકીએ, એને અડીબી શકીએ આપણે. એવી રીતે આપણે છે. પછી જેમ જેમ આપણે આગળ વધીએ ને એમ એમ છે ને એમાં બધામાં એક એક ઇન્દ્રિયોની અનુભૂતિ આપણી કપાતી જાય અથવા તો ઓછી થતી જાય. જેમ કે જળમાં આપણે સુગંધનો હોય, જે એકદમ શુદ્ધ જળ હોય, અને જે પ્યોર જળ હોય એમાં કોઈ જાતની સુગંધ ન હોય. આપણે પછી આપણે જેમાં એવું જળ, માની લો ગંગા જળમાં આપણે ગુલાબ જળ કે એવું કઈ નાખી દીધો તો ગુલાબ જળની આપણને સ્મેલ આવે. એવી કોઈ ખરાબ કોઈ ગટરનું જળ હોય તો આપણને ખરાબ સ્મેલ આવે. પણ ઓરિજિનલ જળની કોઈ સ્મેલ ન હોય. બાકી 4 ઇન્દ્રિયો દ્વારા આપણે એને જાણી શકીએ, આપણે એને જોઈ શકીએ. પાણીનો ધોધ વહેતો હોય તો આપણે ધોધને સાંભળી બી શકીએ. આપણે પાણીને આપણે પીએ છીએ તેમાં આપણને સ્વાદ બી લાગે છે. આપણે અને પાણીને આપણે આપણી ત્વચાને લગાડીએ ત્યારે આપણને લાગે છે આ ઠંડુ પાણી છે, ગરમ પાણી છે. એવી રીતે પણ આપણે એમાંથી નાકની ઇન્દ્રિય એમાંથી આસ્તે આસ્તે ઓછી થઈ જાય આપણને. એવી જ રીતે અગ્નિમાં હવે ફક્ત આપણે 3 ઇન્દ્રિયોનો ઉપયોગ થઈ શકે. આપણે એક તો શું, આપણે અગ્નિને જોઈ શકીએ, આપણે અગ્નિનો તાપ મહેસૂસ કરી શકીએ, અને એવી રીતે પછી એમાંથી અવાજની ઇન્દ્રિય એમાંથી વહી જાય, એટલે કે કાનની ઇન્દ્રિયો વહી જાય આપણને. અને સૂંઘાઈ બરાબર છે, કારણ કે અગ્નિ સાથે સુગંધ આપણે જાણી શકીએ છીએ. ક્યાંય બી આપણને બળવાની આપણે સ્મેલ આવતી હોય તરત આપણે કહે જો તો કંઈક બળતું લાગે છે, કંઈક આગ લાગી લાગે છે, કંઈક અથવા કોઈ જલતું હોય એવું લાગે છે. એટલે કે 3 ઇન્દ્રિયો આપણે એમાં કનેક્ટ કરી શકીએ. અને પછી આવે છે વાયુને ખાલી આપણે મહેસૂસ કરી શકીએ. માની લો પવન ચાલતો હોય તો આપણે કેવો ઠંડો પવન ચાલે છે, બહુ આજે તો ઉનાળો છે, એકદમ ઉકાળો છે, લૂ વાય છે. એવી રીતે આપણે ખાલી એને એ જ રીતે ત્વચા દ્વારા આપણે કનેક્ટ કરી શકીએ. અને આકાશમાં શું છે, ખાલી ધ્વનિ દ્વારા આપણે એને કરી શકીએ. તમે કહેશો કે આકાશને તો આપણે જોઈ શકીએ છીએ, પણ આકાશને આપણે પૂર્ણ રીતે નથી જોઈ શકતા. આપણી ખાલી ઉપરમાં જેટલું આપણને દેખાય એટલું જ આપણે આકાશ જોઈ શકીએ છીએ. પણ આકાશ તો બધે સર્વત્ર છે, બધી જગ્યાએ વ્યાપક છે. એટલે કે સંપૂર્ણ રીતે આપણે આકાશને જોઈ શકતા નથી. આપણે એને માપી શકતા નથી કે આ શેપનું છે, આપણે સમજી શકતા નથી કે ચોરસ છે કે ગોળ છે કે લંબગોળ છે. એ રીતે કોઈ રીતે આપણે એને અનુમાનિત કરી શકતા નથી. ખાલી આપણે એમાંથી જે ધ્વનિ પાસ થાય છે એટલે આપણને ખમ તરીકે, એટલે આકાશ તરીકે આપણને સમજાય છે. કારણ કે નહીં તો એના વગર આપણે સાઉન્ડ બી પાસ ન થાય આપણે. એટલે કે આ 5 ચીજ સાથે આપણે ઇન્દ્રિયો કનેક્ટ કરી શકીએ છીએ. આ બધી ચીજ કહેવાનો મતલબ શું, કે જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે આપણને અનુભૂતિ બી, એટલે આપણે ઇન્દ્રિયોને બી ગમશે આપણને, અને આ બધી આપણે અનુભૂતિ બી કરી શકશું. એટલા માટે આપણે આ રીતે આપણે ડિટેલમાં લઈએ છીએ અને સમજીએ છીએ આપણે. પછી હવે 3 અવ્યક્ત ચીજ છે, એટલે કે મન, બુદ્ધિ અને અહંકાર. મન આપણે જાણીએ છીએ, ગયા અધ્યાયમાં આપણે સરસ રીતે જાણ્યું કે જો મનને કાબુમાં રાખી શકીએ તો આપણો મિત્ર બને, કાબુમાં ન રાખીએ તો આપણો સૌથી મોટો દુશ્મન છે. એવી જ રીતે બુદ્ધિ આપણે શું છે, અહીંયા ઉપરમાં હોય છે. આપણે જેમ આપણે બ્રેઇન છે, બ્રેઇનને આપણે સાયન્ટિફિક ના હિસાબે ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે, પણ બુદ્ધિને છે ને ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી. બુદ્ધિને એટલે કે વિઝડમ, આપણે બ્રેઇનની અંદર જ બુદ્ધિ અને વિઝડમ હોય છે, પણ કોઈ એને જોઈ નથી શકતું, અને કોઈ એને માપી બી નથી શકતું, કોઈ એને ટચ બી કરી શકતું નથી. એટલે કે આવી રીતે બુદ્ધિ હોય છે, પણ એવી રીતે અવ્યક્ત રૂપમાં છે. અને ડેફિનેટલી આપણો અહંકાર એટલે કે ઈગો, એટલે કે આ જે ચીજ છે, 8 ચીજ આપણે 5 આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે, અને 3 જે છે આપણે અવ્યક્ત રૂપમાં છે. એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. એટલે કે ભગવાનની 3 ટાઈપની શક્તિઓ છે, જે આપણે આગલા લેવલમાં જ્યારે કવર કરશું, લેવલ 2 અને લેવલ 3 માં બધું ડિટેલમાં આવશે કે ભગવાન શ્રી કૃષ્ણની 3 ટાઈપની શક્તિ છે. એક આપણે આંતરિક શક્તિ, એક બાહ્ય શક્તિ અને એક મધ્યસ્થ શક્તિ. એટલે કે ઇન્ટરનલ પોટેન્સી, માર્જિનલ પોટેન્સી અને એક્સટર્નલ પોટેન્સી. એવી રીતે તો આ જે જગત આપણને જે દેખાય છે એ ભગવાન શ્રી કૃષ્ણની આપણે બાહ્ય શક્તિ છે, એટલે કે ભૌતિક શક્તિઓ દ્વારા આ બધું સર્જન થયેલું છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં આપણને બીજી શક્તિ વિશે જણાવશે. વળી હે મહાભાવ અર્જુન, આ નિકુષ્ટ શક્તિ ઉપરાંત, નિકુષ્ટ એટલે કે શું, નોન લિવિંગ, એટલે કે જે આપણે આ બધું ચીજ જોઈએ છીએ, આપણે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આપણને બધું લાગે આ નોન લિવિંગ ટાઈપ છે.
પણ એના ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ છે, એટલે કે એનાથી પણ ઉપરની એક શક્તિ જે છે, એટલે કે મધ્યસ્થ શક્તિ છે કે જે જીવોની બનેલી છે, એટલે કે લિવિંગ સબસ્ટેન્સ, એટલે કે લિવિંગ થિંગની બનેલી છે આપણે, અને એને આપણે આત્મા તરીકે જાણીએ છીએ, અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપયોગ કરે છે. એટલે કે જેવી રીતે ભગવાનની શક્તિ દ્વારા આત્માનું નિરૂપણ થાય છે શરીરની અંદર, ત્યારે એ આ ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવી જાય છે. સંસર્ગમાં આવી જાય છે એટલે કે એના કોન્ટેક્ટમાં આવી જાય છે, અને જ્યારે એના કોન્ટેક્ટમાં આવે છે ત્યારે અલગ અલગ બધી ચીજ વસ્તુઓનો ઉપભોગ કરે છે, જેમ કે પૃથ્વી, જળ, અગ્નિ આવે બધાનો ઉપભોગ કરે, પ્લસ સાથે સાથે જે બધી જગ્યાઓ હોય, વસ્તુઓ હોય, માણસો હોય, એ બધી બી એવી નવી નવી બધા હોય ને એમાં ઈચ્છાઓ પ્રગટે અને એ પ્રમાણે પોતે એનો ઉપભોગ કરે છે અથવા તો એને પોતે એન્જોય કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા 6થા શ્લોકમાં સમરાઇઝ કરીને કહે છે કે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. એટલે કે આપણે જેટલા બી ટાઈપના જીવો જોઈએ છીએ, આપણે 84 લાખ ટાઈપના જે બધા જીવો જે છે આ સૃષ્ટિમાં બધા, એમાંથી કોઈક જીવો બધા આપણે જોયા બી હોય, કોઈક નો બી જોયા હોય, કોઈકના વિશે જાણતા બી ન હોઈએ, અને ઘણા જીવો આ ગ્રહોમાં હોય બી નહીં, ઘણા જીવો બીજા ગ્રહોમાં બી હોય. એટલે કે બધા ટાઈપના જેટલા બી જીવો છે બધાનો ઉદ્ભવ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બે શક્તિમાં. એટલે કે આપણે કઈ બે શક્તિ જાણ્યા? આપણે પેલા ઓલા શ્લોકમાં જાણ્યા કે ભગવાનની ભૌતિક શક્તિ દ્વારા આ બધાનું સર્જન થયેલું છે, અને પછી એનાથી ઉપર ચડિયાતી શક્તિ એટલે કે પરાશક્તિ દ્વારા જે જીવોની બનેલી છે એ બીજી શક્તિ આપણે જાણ્યા. એટલે કે આ બે શક્તિ દ્વારા બધા જીવોનો ઉદ્ભવ થયેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જાણ. એટલે કે આપણા બધાનો સ્ત્રોત છે એ કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે કે કાલે ઉઠીને આપણને કોઈ પૂછે કે ભાઈ આપણો સ્ત્રોત શું છે, આપણે ક્યાંથી આવ્યા છીએ, આપણે કોના અંશ છીએ, તો આપણે આ શ્લોકનો આપણે રેફરન્સ આપી શકીએ કે ભાઈ આપણે બધા ભગવાન શ્રી કૃષ્ણનો જ અંશ છે. એમના દ્વારા જ આપણી ઉત્પત્તિ થયેલી છે, અને એમના થકી જ આપણો વિનાશ પણ સર્જાય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઉત્પત્તિ અને આપણા વિનાશનું અહીંયા આપણને કારણ સમજાવે છે અથવા સોર્સ સમજાવે છે આપણને. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળ કહે છે કે આ બધી ચીજો કેવી રીતે મેનેજ કરે છે. એટલે કે આ બધી ચીજો ભગવાન દ્વારા આપણે સર્જાયેલી છે, સમજી ગયા. હવે આટલી બધી ચીજો ભગવાને સર્જેલી હોય તો એવું તો નથી કે સર્જીને પછી આપણને બધાને છોડી દીધા. બધાને ભગવાન શ્રી કૃષ્ણ જાળવે છે, બધાને ધારણ કરતા છે, પોષણ કરતા છે. તો એ કેવી રીતે મેનેજ કરે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 7મા શ્લોકમાં ક્લિયર કરે છે. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ સત્ય નથી કે નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. એટલે કે જે કાંઈ પણ આ બધી ચીજો ભૌતિક દુનિયામાં આપણને બધા દેખાય છે એ બધું આપણે ભગવાનના આધારે રહેલું છે. અને કેવી રીતે રહેલું છે તો એની સરસ મજા આપણને એક્ઝામ્પલ આપીને સમજાવે છે. જેમ આપણે માની લો એક મોતીની માળા હોય. હવે મોતીની માળામાં શું છે, એક ધાગો જાતો હોય એકદમ વચ્ચેથી, બધા મોતીઓની વચ્ચેથી, અને એકો એક મોતી એમાં પરોવાયેલા હોય અને સરસ મજાની એની માળા બનેલી હોય. એટલે કે બધા ચીજોમાં, બધા જીવોમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે, અને બધામાં એ આપણે જેમ ધાગો બધા મોતીમાં પરોવાયેલા હોય છે, બધાથી પાસ થાય છે, એવી રીતે આપણા બધામાં હૃદયમાં આપણા ભગવાનનો શ્રી કૃષ્ણનો વાસ રહેલો છે, અને બધા જીવોમાં ભગવાન શ્રી કૃષ્ણ મોજૂદ છે અથવા હાજરી આપેલી છે. એ રીતે આપણે સમજવું જોઈએ, અને આપણે બધા એમના થકી જ આધારે ટકેલા છીએ. એમના થકી જ આપણે પાલન પોષણ અને આપણું બધું થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતેની હાજરી કઈ કઈ જગ્યાએ કેવી કેવી રીતે આપણે અનુભવી શકીએ એ વર્ણવશે આપણને. એટલે માની લો ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવી દીધું કે આ સૃષ્ટિનું સર્જન કેવી રીતે થયેલું છે, બધા જીવોનું સર્જન કેવી રીતે થયેલું છે, બધા જીવોનું આપણે ઉદ્ભવ સ્થાન શું છે એ આપણે જાણી લીધું, બધા જીવો ભગવાન શ્રી કૃષ્ણના કેવી રીતે આધારે રહેલા છે એ પણ ભગવાને આપણને સમજાવ્યું. હવે ભગવાન પણ એવું નથી કે આપણી હૃદયની અંદર છે, ખાલી ફક્ત ત્યાં જ છે, પણ સાથે સાથે આખી ભૌતિક દુનિયામાં પણ દરેકે દરેક જગ્યાએ ભગવાનની મોજૂદગી છે. તો એ મોજૂદગી બતાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને કહે છે, હે કુંતી પુત્ર, હું પાણીનો સ્વાદ છું. હવે તમે જોશો કે આપણે ઘણી વાર આપણે ઘરમાં પાણી પીતા હોઈએ અને પછી આપણે ક્યાંક બહાર ગામ ફરવા કે ક્યાંક જઈએ, ત્યાં આપણને જઈએ ત્યાં બી આપણે પાણી પીએ તો આપણને શું છે, સ્વાદ અલગ અલગ લાગે. આપણે શું કહીએ છીએ
કે ભાઈ આ ગામનું પાણી જરા મીઠું લાગે છે, આ પાણી સરસ લાગે છે, આ પાણી બહુ હલકું છે, આપણે ત્યાંનું પાણી જરાક ભારી લાગતું હતું, એનો જરાક સ્વાદ બીજો આવતો હતો. તો હવે તમે કયો, આપણે જેમ આપણામાં કહેવત છે ને કે ભાઈ આપણે ઘાટના પાણી પીધેલા હોય, તો એવી રીતે જેને આપણે બધા પાણી પીધા હોય અલગ અલગ જગ્યાના, બધાને એને પૂછજો, બધાને એને અલગ અલગ જગ્યાએ સ્વાદ લાગે પાણીનો. નેચરલ વોટરની વાત કરું છું આપણે એ પ્રમાણે. તો હવે મને કયો, એ પાણીમાં સ્વાદ નાખવા કોણ આવ્યું છે? તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એટલે કે દરેક જગ્યાએ જે પાણીમાં સ્વાદ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પોતે જ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું. આજે આપણે એક મોબાઈલ લીધેલો હોય છે, મોબાઈલ આપણે ઘણા કલાક વાપરીએ ત્યાર પછી બી આપણે ફરીથી આપણે એને ચાર્જ કરવા મૂકવો પડે છે. તો એવી જ રીતે જયારે આપણે સૂર્ય અને ચંદ્રને જોઈએ છીએ, જે આપણને અનાદિકાળથી આપણને પ્રકાશ આપે છે, એને કોણ ચાર્જ કરવા ગયું છે? સૂર્યનો પ્રકાશ કેમ ક્યારેય ઓછો નથી થતો? હંમેશા આપણી સામે આપણે પ્રકાશ આપે છે, આપણને અજવાળું આપે છે, તાપ આપે છે. ઠંડીમાં એવી રીતે ચંદ્ર દ્વારા આપણને છાંયો ને બધું મળે છે, રાત્રિના આપણને અંધકાર મળે છે. તો આ બધી ચીજોને આપણે કોણ ચાર્જ કરવા ગયું છે? સૂર્યનો કોઈ ચાર્જ કરવા ગયું છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. પોતે જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનો સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ હું છું. વૈદિક મંત્રોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ છું. આકાશમાં જે આપણે શબ્દ પાસ થાય છે, ધ્વનિ પાસ થાય છે, એ એમના થકી જ પાસ થાય છે. અને મનુષ્યમાં સામર્થ્ય છું. મનુષ્યમાં સામર્થ્ય છું એનો મતલબ શું? કે ભાઈ આપણે માની લો ભૌતિક દુનિયામાં આવીને કાંઈ પણ થોડું ઘણું જે સામર્થ્ય મેળવેલું હોય, કોકને સૌંદર્યનું સામર્થ્ય હોય, કોકને પોતાની ડિગ્રીઓ મેળવેલું હોય એનું સામર્થ્ય હોય, કોકને પોતાની પદવીનું સામર્થ્ય હોય, કોકને પોતાના હોદ્દાનું સામર્થ્ય હોય, કોકને પોતાના પૈસાનું સામર્થ્ય હોય, કોકને પોતાની સંપત્તિનું સામર્થ્ય હોય, કોકને પોતાના અલગ અલગ પોતાના વંશજનો વધારે સારા એવા આગળ પડતા હોય, એ બધું કંઈક એવું બળ હોય, સામર્થ્ય હોય. તો આ બધું સામર્થ્ય ક્યાંથી આવ્યું છે આપણામાં? એ પણ આપણા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ છે. આપણે કોઈ નથી. આપણે પોતાને કરતા ભાવ અથવા સામી ભાવ જો સમજી બેસીએ તો એ સદંતર ખોટું છે. આપણી અંદર આપણે પાસે જે કાંઈ પણ હોય સામર્થ્ય, પૈસા હોય, સુંદરતા હોય કે જ્ઞાન હોય કે ગમે તે હોય, એ બધી ચીજ એમના થકી જ છે આપણા માટે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હજી આગળના 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પૃથ્વીને આદ્ય સુગંધ અને અગ્નિની ઉષ્ણતા છું. આપણે જોઈએ છીએ કે પૃથ્વી આપણે જ્યારે જેમ કે વરસાદની સિઝન શરૂ થાય અને પહેલો વરસાદ આવે ત્યારે વરસાદમાંથી જ્યારે વરસાદ પડે ત્યારે આપણને કેવી સરસ સ્મેલ આવતી હોય છે. કદાચ આ બધી સ્મેલ આપણને સિટીમાં ઓછી જણાય, પણ જ્યારે કોઈ ગામડામાં જઈએ આપણે હવે વરસાદમાં આપણે ભીની માટીમાં ફરીએ ત્યારે એમાંથી પણ એક સરસ મજાની આપણને સુગંધ આવે છે. તો એ માટીમાં સુગંધ નાખવા કોણ ગયું છે આપણને? અથવા તો અગ્નિની ઉષ્ણતા. આજે આપણે અગ્નિ પ્રગટાવીએ છીએ તેમાંથી અચાનક ગરમી કેમ લાગે છે આપણને? અથવા તાપ કેમ લાગે છે? મોટી અગ્નિ હોય તો વધારે તાપ લાગે છે, નાની અગ્નિ હોય તો થોડોક તાપ તો લાગે છે. તો એમાં તાપ નાખવા કોણ ગયું છે આપણે? ઉષ્ણતા નાખવા એટલે કે ટેમ્પરેચર નાખવા કોણ ગયું છે આપણે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. હું જીવ માત્રનું જીવન એટલે કે આપણા બધામાં જે જીવન એટલે કે આત્મારૂપી જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. આપણે એને તપસ્વીનું તપ છું. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની મોજૂદગી કઈ કઈ જગ્યાએ છે એ બધી ચીજ આપણને સરસ રીતે વર્ણવે છે. હવે આ બધી ચીજ સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 13મા શ્લોકમાં આપણને અલ્પ વિરામ મૂકે છે અને બીજા ટોપિક ઉપર આવે છે. આપણે તો 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 3 ગુણો એટલે કે સત્વ, રજ અને તમો ગુણ દ્વારા મોહ પામેલો સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. જો ભગવાન બધી જગ્યાએ મોજૂદ હોય, ભગવાનની બધી જગ્યાએ હાજરી હોય, તો આપણે શું કામ ભગવાનને આપણે જાણતા નથી? શું કામે ભગવાન વિશે આપણે જ્ઞાન નથી મેળવી શકતા? આપણે શું કામે આપણે ભગવાનની ભક્તિમાં નથી પરોવાતા? આપણો સ્ત્રોત ઈ છે, આપણા ધારણ કરતા ઈ છે, આપણા માતા પિતા ઈ છે, આપણા પોષણ કરતા ઈ છે, બધા ઈ છે. તો આપણે શું કામે ભગવાનને આપણે નથી જાણતા અથવા એમને જ્ઞાનમાં મેળવતા? તો એનું રીઝન આપણને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે આ જે ભૌતિક પ્રકૃતિમાં જે 3 ગુણો જે છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એના દ્વારા આપણે બધા મોહિત થઈ ગયા છે. અને મોહિત થઈને આપણે આ સમગ્ર જગતના જે ગુણાતીત એટલે કે બધા ગુણોથી ઉપર એટલે કે ત્રિગુણી માયાથી ઉપર જે છે આપણે અને અવિનાશી છે એવા ભગવાન શ્રી કૃષ્ણને આપણે જાણવાની કોશિશ નથી કરતા, એમના બારામાં જ્ઞાન મેળવવાની કોશિશ નથી કરતા, એમની ભક્તિમાં નથી પરોવાતા. એટલે સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હજારો મનુષ્યમાંથી કોઈક એવો પ્રયત્ન કરે છે અને જે પ્રયત્ન કરે છે એમાંથી પણ કોઈક કંઈક વિરલો આપણે સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. તો એ બધાનું રીઝન આપણને અહીંયા સમજાવે છે. આપણે આ બધા ભૌતિક દુનિયાના મોહ, માયા, આકર્ષણ, આપણા શરીર સુખ અને ઇન્દ્રિય સુખમાં જ આપણે હંમેશા પ્રવૃત્ત રહીએ છીએ અને એના દ્વારા આપણે એનાથી વિખૂટા પડી જઈએ છીએ. આપણે એની સાથે કનેક્શન છોડી દઈએ છીએ. જેમ આપણે શું છે કે માની લો કોઈ બહાર વયો ગયો હોય તો પછી એના જે બધાના જે જૂના રિલેટિવ્સ ને બધા હોય
એનાથી કેવી રીતે પોતે છૂટો પડી જાય અને પછી પોતે ત્યાં પોતાનું પ્રમાણે ચાલતું હોય. એટલે કે આવી રીતે શું છે, પછી એના બધાના પાસ્ટ રિલેશન ને બધાને આસ્તે આસ્તે ભૂલી જાય. તો એવી જ રીતે પણ આપણે આમાં જગતમાં મોહિત થઈને આપણે ભગવાન સાથે આપણું કનેક્શન આપણે ભૂલી જઈએ છીએ અને એમને આપણે છોડી દઈએ છીએ. એના પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. ડેફિનેટલી આમાંથી પાર પડવું તો બહુ જ મુશ્કેલ છે. જેવી રીતે આપણે મનને કાબુમાં રાખવું, જે આપણને 6થા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જણાવ્યું એ પ્રમાણે, એવી જ રીતે અહીંયા પણ આપણને જણાવે છે કે ડેફિનેટલી આ ભૌતિક પ્રકૃતિના 3 ગુણોને પાર કરવી બહુ દુષ્કર છે, બહુ જ ડિફિકલ્ટ છે. પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે સાથે એનું સોલ્યુશન બી બતાવે છે કે જો આપણે આવી રીતે ભગવાનની સાથે આપણે શરણાગતિ કરી લઈએ, ભગવાનની સાથે આપણો સંબંધ બાંધી લઈએ અને ભગવાનની ભક્તિમાં પરોવાઈ જઈએ તો પણ આપણને ત્રિગુણી માયા આપણને ટચ કરી શકતી નથી અને આપણે પણ એનાથી ઉપર થઈ શકીએ છીએ અથવા ગુણાતીત થઈ શકીએ છીએ અથવા તો 3 ગુણોની માયાને આપણે પાર કરી શકીએ છીએ, ઓળંગી શકીએ છીએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સોલ્યુશન બતાવે છે. હવે અત્યારે કદાચ આ હોઈ શકે આપણને ઓછું સમજવામાં આવશે, પણ જયારે આપણે 14મો અધ્યાય લેશું ગુણત્રય વિભાગ્યો, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધી ત્રિકોણી માયાનો કેવો પ્રભાવ હોય છે, કેવી રીતે આપણે એમાં બંધાઈ જઈએ છીએ, બંધાઈને આપણે કેવી રીતે આપણા કર્મ કરીએ છીએ અને કર્મ કર્યા પછી કેવી રીતે આપણે એને ઓળંગવી જોઈએ, બધાનું સોલ્યુશન બી આપણને ઓર સરસ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ 14મા અધ્યાયમાં જણાવશે આપણને. હવે આ પછી જણાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને જણાવે છે કે કયા 4 પ્રકારના માણસો જે છે જે ભગવાનનું શરણાગતિ લેતા નથી અથવા ભગવાનને પૂછતા નથી અથવા ભગવાનની ભક્તિ કરતા નથી. તો 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે કે જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે. મૂર્ખ એટલે કે શું? એને આ કોઈ જાતનું આવું કઈ જ્ઞાન હોય નહીં અને જ્ઞાન મેળવવાની કોશિશ બી ન કરતા હોય અને પોતાનામાં જ રચ્યા પચ્યા રહેતા હોય. અથવા બીજા કેટેગરી સમજાવે છે કે જેઓ મનુષ્યમાં અધમ છે. મનુષ્યમાં અધમ એટલે કે શું? આજની તારીખમાં બી ઘણા લોકો એવા મનુષ્યના જન્મ થયેલા હોય છે કે જે બહુ નીચલી જાતિમાં અને બહુ પછાત જગ્યામાં અને બધી જગ્યા હોય છે કે જેમને આ બધું જ્ઞાન મેળવવાનો કોઈ અવસર બી મળતો નથી. અને એવી જ રીતે આપણે એક જાતના કહી શકીએ કે ભાઈ દ્રષ્ટાંત રૂપે લઈ શકીએ જેમ કે આદિવાસી લોકોની બધા આ લેકે બધા એને મનુષ્ય અધમ યોની આપણે ગણી શકીએ. આપણે એકદમ નીચલી કક્ષાના બધા હોય છે અને એ લોકો પણ આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતા નથી અને ઘણીવાર એવી બધી અલગ ટાઈપની પ્રવૃત્તિઓમાં એ લોકો પોતાને ઉલझેલા રાખે છે. ત્રીજી કેટેગરી સમજાવે છે કે જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. એટલે કે માની લે થોડું ઘણું જ્ઞાન એમણે મેળવેલું હતું, પણ જેમ આપણે સ્ટાર્ટિંગમાં જોયું ને કે ભાઈ આપણે આધ્યાત્મિક જર્નીમાં જયારે આગળ વધીએ ત્યારે આપણને બધા અવરોધ આવે, બધા પ્રશ્નો આવે. તો આવી રીતે શું આપણે બધા સામે જે બધી સિચ્યુએશન પરિસ્થિતિ ને બધું આવે એટલે કે ફરીથી પાછા આપણે એમાં જ ઉલઝાઈ જઈએ અને જે આપણે જ્ઞાન મેળવેલું હોય એ પણ આપણું વિસરાઈ જાય, આસ્તે આસ્તે એ પણ આપણે ભૂલી જઈએ. એટલે કે થોડું ઘણું જે જ્ઞાન મેળવેલું હોય એ પણ હરાઈ ગયું, એટલે કે ખોવાઈ ગયું, વયું ગયું, લુપ્ત થઈ ગયું એવી રીતે. અને ચોથી કેટેગરી ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા હોય છે. એટલે કે જે લોકો અસુર યોનિમાં જન્મેલા હોય છે એટલે અથવા તો આપણે જે એકદમ જેને કોઈ જાતનું જ્ઞાન ન હોય અને પોતે બધી નેગેટિવ એક્ટિવિટીમાં પ્રવૃત્ત હોય એને આપણે અસુરો તરીકે જાણી શકીએ. એટલે કે આ 4 પ્રકારના માણસો જણાવે છે કે એવા દુષ્ટો, એને ભગવાન શ્રી કૃષ્ણ દુષ્ટો તરીકે કહે છે, મારું શરણ ગ્રહણ કરતા નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 પ્રકારના માણસો બતાવશે કે જે લોકો ભગવાનનું શરણ ગ્રહણ કરે છે અને ભગવાનની ભક્તિમાં પરોવાય છે. તો એ બી આપણે જાણીએ. હવે 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મારી ભક્તિમય સેવા કરે છે. હવે આપણે 4 પ્રકારના જે જાણશું એમાં સૌ પ્રથમ આપણે આવે છે સૌ દુઃખી. એટલે કે આ ચીજ આપણે બહુ કોમન ચીજ છે. આજે ક્યારે બી કોઈ તકલીફ આવે, ક્યારે કોઈ દુઃખ આવે, ક્યારે કોઈ પ્રોબ્લેમ આવે, ક્યારે કોઈ ડિફિકલ્ટી આવે ત્યારે સૌ પ્રથમ આપણે પેલા ભગવાનને યાદ કરીએ. જયારે આપણી પાસે લાગે કે હવે બધા ઉપાયો મેં કરી લીધેલા છે અને હવે માંથી કઈ મને સોલ્યુશન મળતું નથી એટલે પછી જાય ભગવાનની દોટ મૂકે. અને એમાં પણ અત્યારે જયારે કોરોના કાળ ને બધું ચાલ્યું ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ઘણા લોકો આવી રીતે ભગવાનને પાછળ દોટ મૂકવા લાગ્યા છે. એટલે કે દુઃખી લોકો અથવા જેને આપણે પ્રોબ્લેમ્સ છે, ડિફિકલ્ટીઝ છે, એ લોકો સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણની દોટ મૂકે છે અને એમને ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લેવા માટે આગળ વધે છે. પછી બીજા અર્થાર્થી. અર્થાર્થીમાં પણ ઘણા લોકો આજની તારીખમાં હોય છે. અર્થાર્થીનો મતલબ શું કે પોતાની કંઈક ને કંઈક પોતાની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાનની પાસે જાય, ભગવાનની પ્રાર્થના કરે, સ્તુતિ કરે અને ભગવાનની પાસે એક રીતે આપણે કહીએ ને લિટરલી ભિખારીની જેમ માગે,
હે ભગવાન, મારી આ ઈચ્છા પૂરી કરી દો, હું તમને આવી રીતે આટલા નાળિયેર વધારીશ, આ જગ્યાની યાત્રા કરીશ. અરે ભગવાન શું એમના નાળિયેરના ભૂખ્યા છે આપણે? એટલે કે શું ભગવાનને પણ લાલચ આપે છે. એટલે કે આવી રીતે અર્થાર્થી એટલે કે પોતાની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાનને પણ લાલચ આપીને શું શું એ લોકો કરે છે અને કેવી કેવી રીતે ભગવાનની પ્રાર્થના શરણાગતિ લે છે. પણ ડેફિનેટલી જાય તો છે ચાલો ભગવાન પાસે એ પ્રમાણે, અને પછી કદાચ હોઈ શકે મતલબ પૂરો થઈ જાય એટલે પાછો પોતાના રસ્તે એવી રીતે. અને ત્રીજી કેટેગરી છે જિજ્ઞાસુ. જિજ્ઞાસુ એટલે કે ક્યુરિયોસિટી, એટલે કે જેને પોતાના મનમાં પ્રશ્નો ઉઠ્યા છે કે ભાઈ હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારો એમની સાથે સંબંધ શું છે, મારા જીવનનું લક્ષ્ય શું છે, મારે લક્ષ્યને કેવી રીતે પાર કરવું. એટલે કે આવી બધી મનમાં એના ક્યુરિયોસિટી જાગે છે. અને આને આપણે કહી શકીએ કે ભાઈ સાચી રીતે ભગવાનના બારામાં જાણવાની એને મનમાં કોશિશ છે. પેલા આપણે દુઃખી અને અર્થાર્થી શું છે, દુઃખીનું પણ શું, માની લો દુઃખ વિસરાઈ ગયું એટલે દુઃખ પૂરું થઈ ગયું એટલે પછી કદાચ ભગવાનને ભૂલી બી જાય. અર્થાર્થીનો ઈચ્છા પૂરી થઈ ગઈ એટલે ફરી ભગવાનને ભૂલી બી જાય. પણ જે આવા જિજ્ઞાસુ લોકો છે, અને આપણે બધા કદાચ આ કેટેગરીમાં આપણે આવી શકીએ, કારણ કે આપણે ત્યારે સરસ મજાનું આપણે ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જ્ઞાન લેવાની કોશિશ કરીએ છીએ. લેવલ 1 છે, આગળ આપણે બધા લેવલ 2 લેવલ 3 માં બી જોડાશું. એવી રીતે આપણે ભગવાનના બારામાં ઓર ને ઓર જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ. એટલે આપણે જિજ્ઞાસુ કેટેગરીમાં આવ્યા. અને ચોથી કેટેગરી કઈ તો કે જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે, એટલે કે જેને આ બધું જ્ઞાન છે પણ હવે શું છે, એનું જીવન એકમાત્ર લક્ષ્ય બની ગયું છે, હવે મારે ભગવાનની પ્રાપ્તિ કરવી છે બસ. એટલે કે એ લોકો ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે અને ભગવાનની ભક્તિમાં પરોવાઈને ભગવાનને પ્રાપ્ત કરવાના પોતાના લક્ષ્યમાં જ આગળ વધે છે. એટલે કે આ રીતે જ્ઞાનને પોતાનું એપ્લાય કરે છે અને એ રીતે ભગવાનની ભક્તિમાં આગળ વધે છે. એટલે કે આપણે પણ ટ્રાય કરવું જોઈએ. આપણે જેટલું બની શકે એટલું જિજ્ઞાસુ થઈને આપણે જ્ઞાન મેળવવાનું છે, અને જ્ઞાન મેળવીને આસ્તે આસ્તે આપણે ભગવાનની પ્રવૃત્તિમાં, ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થવાનું છે, કે જેથી કરીને આપણું લક્ષ્ય પણ આ જીવનમાં આપણે પૂરું થાય, કે ભગવાનની પ્રાપ્તિ આપણને થઈ શકે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સૌ પ્રથમ જણાવ્યું કે જે હજારો માણસોમાંથી કોઈક એવો વિરલો હોય છે જે મને પ્રાપ્ત કરી શકે છે અથવા તો સિદ્ધ થઈ શકે છે. તો આપણે પણ એમાં જ એ રેશિયોમાં આવવાનું છે. આપણે ભલે એ રેશિયો બહુ ઓછા માત્રામાં છે, પ્રયત્ન તો કરી શકીએ. આપણે પ્રયત્ન કરવામાં તો કઈ આપણને નુકસાન નથી, આપણને લાભ જ લાભ છે. આપણે તો આ રીતે આપણે સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 પ્રકારના જે ભક્તો છે. હવે 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એક કમ્પેરિઝન આપે છે આપણને, કે આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ટોપ માર્ક, બેન્ચ માર્ક આપણી પાસે મૂકી દે છે કે આવી રીતે જો આપણે જ્ઞાન કેળવીએ, આસ્તે આસ્તે જિજ્ઞાસુમાંથી થઈને આપણે જેમ જેમ આગળ પ્રગતિ કરીએ જ્ઞાન મેળવવામાં, જેમ જેમ જ્ઞાન મેળવતા જઈએ એવી રીતે આપણે ભગવાનની શુદ્ધ ભક્તિમાં તલ્લીન થતા જઈએ, પ્રવૃત્ત થતા રહીએ, તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારો સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને પ્રિય છું અને એ પણ મને પ્રિય છે. આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ આપીશ. જેમ કે આપણે ક્લાસમાં શું હોય, જે ફર્સ્ટ આવતો હોય એ શું છે, બધાના પોતાના ટીચરને અથવા તો ક્લાસ ટીચરને બધાને પ્રિય હોય. શું કામે પ્રિય હોય? કારણ કે ક્યારે પણ એ પ્રશ્ન પૂછે ફટાક દઈને જવાબ આપતો હોય, બાકી બધા વિદ્યાર્થીઓને બી મદદ કરતો હોય. એટલે કે આવી રીતે એ શું છે, બધામાં પ્રિય બની જાય આપણે. તો ડેફિનેટલી આપણે પણ એવા ભક્ત બનવાની કોશિશ કરવાની છે. આપણે પણ એવી જ રીતે સર્વોચ્ચ ભગવાનના ભક્ત બનવાની કોશિશ કરવાની છે, કે જેથી કરીને આપણને ભગવાન પ્રિય ગણે. હવે પછી 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અનેક જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. એટલે જેમ આગળમાં જ ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે ભાઈ આ એક જન્મમાં કદાચ ન થાય, અને કદાચ અનેક જન્માંતરના પ્રયાસો દ્વારા કોઈક એક એવો વિરલો હોય છે જે પ્રયત્ન કરવામાંથી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. તો એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમરાઇઝ કરીને સમજાવે છે કે ડેફિનેટલી અનેક જન્માંતરો કદાચ આપણને લાગી જાય, પણ આપણે પ્રયત્ન કરવાનું ક્યારેય છોડવાનું નથી. અને એ કેવી રીતે થઈ શકે? જ્યારે જેમ જેમ આપણે જ્ઞાન કેળવતા જઈએ, એટલે કે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે અને બધી ચીજોનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણને માની લે છે, બધું એમના થકી થાય છે, બધું એમની મરજીથી થાય છે, ઈ જ આપણા ધારણ કરતા છે, ઈ જ પોષણ કરતા છે, ઈ જ પાલન કરતા છે, અને ઈ જ આપણે ઉદ્ધાર કરનાર છે. એવી રીતે જયારે બધું ચીજમાં અને બધા સમગ્રમાં બધામાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ જોવે અને આવી રીતે જયારે શરણાગતિ લે, તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મહાત્મા બહુ દુર્લભ હોય છે. એટલે કે આવો ભક્ત બનવો બહુ દુર્લભ હોય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે,
હવે 21મા શ્લોકમાં કહે છે એટલે આપણા માટે શું છે, આવી રીતે થતું તો નથી, આટલો ભક્ત બનવું તો આપણે પોસિબલ નથી. એટલે હવે 21મા શ્લોકમાં જે પ્રેક્ટિકલ સિચ્યુએશન છે એ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને કહે છે, હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરવા ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. હવે આના સંદર્ભમાં એક આપને એક્ઝામ્પલ આપીશ કે માની લો એક ઘરમાં બાળક છે, આપણે માતા પિતા છે અને એક બાળક છે. હવે એ બાળકને શું છે, કોઈ ચીજ જોવે છે. હવે એ પિતા પાસે જાય છે, પેલા પિતા પાસે જાય છે ત્યારે પિતા શું કે છે, ઠીક છે તાર મમ્મીને જઈને કે જોઈ કે છે તો હું પૂરી કરી દઈશ. એટલે એ પછી બાળક શું જાય, મમ્મી પાસે જાય અને મમ્મી પાસે કંઈક જીદ કરતું હોય અથવા એને કંઈક નાનકડું એવું કંઈક ચીજ જોતી હોય એના માટે જીદ કરીને ભગવાન મમ્મીને કે મમ્મી મને આ ચીજ જોવે છે. એટલે પપ્પાને તો ખબર જ હોય કે એની મમ્મી થ્રુ મારી પાસે આવવાની જ છે આપણે અને મારે એને લઈ દેવાની છે આપણે. તો એવી રીતે જ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ કમ્પેરિઝન આપણને સમજાવે છે કે આપણે લોકો શું છે કે નાની નાની આવી બધી આપણી જીવન જરૂરિયાતો અથવા ઈચ્છા તૃપ્તિ અથવા શરીર સુખ માટે આપણે બધા દેવી દેવતાઓ પાસે જઈએ છીએ અને દેવી દેવતાઓ પાસે જઈને આપણે આપણી પોતપોતાની ડિમાન્ડ મૂકીએ છીએ, આપણે પોતપોતાની ઈચ્છા મૂકીએ છીએ આપણે, અને દેવી દેવતાઓ બધી આપણની ઈચ્છાઓ તૃપ્ત કરે છે. પણ એ બધી ઈચ્છાઓ તૃપ્ત કરનાર પણ મેઇન સોર્સ કોણ છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે આપણે, કારણ કે આ બધા દેવી દેવતાઓનો પણ સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એટલે કે આપણે ઘણી વાર જેમ કે જોઈએ છીએ કે આપણને પૈસા જોતા હોય તો આપણે લક્ષ્મીજીને પૂજન કરીએ, આપણને કોઈ પ્રોબ્લેમ આવેલા હોય તો આપણે ગણેશજીને વિઘ્નહર્તા તરીકે પૂજીએ, પછી આપણને કોઈ વિદ્યા અથવા કોઈ એક્ઝામમાં પાસ થવું હોય તો આપણે સરસ્વતી દેવીની પૂજા કરીએ આપણે. એવી રીતે કોઈકને પોતાનો જીવન સાથી સારો જોતો હોય તો મહાદેવજીની પૂજા કરે. એટલે કે આવા શું છે, અલગ અલગ ટાઈપના દેવી દેવતાઓની બધાની પૂજા થાય છે આપણે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ મનુષ્ય જ્યારે કોઈ દેવીની પૂજા ઈચ્છા કરવા ઈચ્છે છે ત્યારે હું તેમની શ્રદ્ધાને સ્થિર કરું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આ બધી ઈચ્છાઓ પૂરી થાય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આ બધા દેવી દેવતાઓને અલગ અલગ પાવર અને પોર્ટફોલિયો આપેલા છે અને એના દ્વારા બધા એના ભક્તોની સંતુષ્ટિ કરે છે અને ઈચ્છાઓ તૃપ્ત કરે છે. પણ એ બધા પાછળનો જે સોર્સ છે એ કોણ છે કે જેથી તે મનુષ્ય વિશિષ્ટ દેવની શ્રદ્ધા આરાધના કરી શકે. એટલે કે શું છે, ત્યારે તે તરત તેની શ્રદ્ધાને સ્થિર કરું છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કે છે કે તથાસ્તુ, એવી રીતે એ દેવી દેવતાઓમાં એની શ્રદ્ધા સ્થિર થાય છે કારણ કે એની ઈચ્છા તૃપ્તિ થઈ ગઈ છે, કે જેથી કરીને એનો જે વિશ્વાસ છે દેવી દેવતામાં ટકેલો રહે. ભલે ડાયરેક્ટલી નથી કરતા પણ ઇનડાયરેક્ટલી બી કરે તો છે પૂજા. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે દેવી દેવતાઓની જે પૂજા આપણે કરીએ છીએ એ પ્રમાણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં કહે છે, આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો. એટલે કે આવી શ્રદ્ધા એટલે કેવી શ્રદ્ધા, તો કે ભાઈ જે બધા દેવી દેવતાઓ પાસે આપણી જે પોતાની ઈચ્છા તૃપ્તિ અથવા માટે જઈએ છીએ અને એવી શ્રદ્ધા જે આપણે કેળવેલી છે એ પ્રમાણે એવી શ્રદ્ધાને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે કે આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે, કારણ કે દેવી દેવતાઓ બધા એ પ્રમાણે ખુશ થઈને એની ઈચ્છા પૂર્તિ કરે છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. ફરીથી પાછો આપણે એક્ઝામ્પલ લઈ લઈએ. હવે જેમ કે બાળક ગયો મમ્મી પાસે અને મમ્મી પાસે જીદ કરી અને મમ્મીએ પછી એને અલગથી એના પપ્પાને અલગ કીધું કે છોકરો આટલી જીદ કરે છે ને લઈ ગયો ને, એટલે પપ્પા શું કે અચ્છા ઠીક છે જા લઈ દે. એટલે બાળકને પછી લઈ દે માતા. છોકરાને શું લાગે કે મારી ઈચ્છા કોણે તૃપ્ત કરી, તો કે મમ્મીએ ઈચ્છા પૂરી કરી. એટલે પણ ભાઈ મમ્મીને પણ બધું એનો સોર્સ કોણ છે, તો એ તો ભગવાન પિતાશ્રીથી જ થઈને બધી આપણે. એટલે કે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. એટલે કે જેમ પિતા થકી બધા બાળકને લાભ પ્રાપ્ત થાય છે, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પોતાના દ્વારા જે બધા દેવી દેવતાઓ નિયુક્ત થયેલા છે, બધાને જે અલગ અલગ પાવર આપેલા છે એ પ્રમાણે બધા એના ભક્તો પાસે એની પાસે જે આવે છે એની ઈચ્છા તૃપ્તિ કરે છે. જે પ્રમાણે બાળક માતા પાસે ગયો અને એ પ્રમાણે એની ઈચ્છા તૃપ્તિ થઈ, એવી રીતે. તો આ રીતે આપણે સમજવાનું છે કે બધાનો સ્ત્રોત આપણે ભગવાન શ્રી કૃષ્ણ જ છે. પછી હવે 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અલ્પ બુદ્ધિવાળા મનુષ્ય દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે. ડેફિનેટલી જેની પાસે પાવર લિમિટેડ હોય તો એ જે આપે એ પણ તો લિમિટેડ જ હોય ને. આજે જેમ કે મમ્મી કેટલું આપી શકવાની બાળકને, જેટલું એના પોતાનામાં લિમિટેડ હોય પ્રમાણે ને. હજી કંઈક વધારે ને વધારે જીદ કરે અથવા મોટી એવી કોઈ વસ્તુ માંગે તો તરત મમ્મી બી શું કહી દેવાની છે, મારાથી નહીં થાય, હવે તો ડાયરેક્ટ પપ્પા પાસે જા. એવી જ રીતે જે આપણને જે ફળ મળે છે દેવી દેવતાઓ પાસેથી એ શું છે, સીમિત છે. અને બીજું શું, અસ્થાયી. અસ્થાયી એટલા માટે
કારણ કે આપણે જે માગીએ છીએ દેવી દેવતાઓ પાસે, આપણે શું ભૌતિક દુનિયાના રિલેટેડ અથવા આપણે ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટેની આપણી ઈચ્છાઓ કેળવવા માટે માગીએ છીએ. તો એ ઈચ્છાઓ આપણને તૃપ્ત થાય છે. હવે તમે કહો, આપણે જે ઈચ્છાઓ તૃપ્ત થાય છે એના પછી બીજી ઈચ્છા નથી જન્મતી આપણી, પાછી કોઈક બીજી નવી ઈચ્છા થાય છે આપણે. એટલે કે પેલી ઈચ્છા જે છે એ શું અસ્થાયી થઈ ગઈ, એટલે કે ટેમ્પરરી થઈ ગઈ. આપણને જે ફળ મળી ગયું ત્યારે આપણે ભોગવી લીધું, એટલે ફરી પાછી આપણે બીજી ઈચ્છા થઈ. એટલે કે સીમિત બી છે અને અસ્થાયી બી છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પછી કે છે આગળ, દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો મારા પરમધામને જ પામે છે. હવે જે લોકો માની લો ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરતા હોય તો એનું શું હોય, જીવનનું એકમાત્ર લક્ષ્ય શું હોય, તો કે ભાઈ મુક્તિ જોવે છે, મને મોક્ષ જોવે છે. અને જ્યારે એ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ડાયરેક્ટ એપ્રોચ કરે અને એને કહે કે ભાઈ મને મુક્તિ અને મોક્ષ આપો, અને ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે, એવી સરસ ભક્તિમાં પરોવાય, તો એ ક્યાં જાય છે, તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં જાય છે. અને બાકી બધા જે આપણે દેવી દેવતાઓની જે પૂજા કરીએ છીએ, આપણે દેવલોકમાં અને ઉચ્ચતર લોકમાં જઈએ છીએ. અને એમાં પણ આપણી જેમ વિઝાની વેલિડિટી હોય છે, ત્યાં આપણે સ્વર્ગમાં કે એમાં થોડા ઘણા વર્ષો રહીએ, હોઈ શકે અહીંયા આપણે 70-80 વર્ષનું આયુષ્ય હોય, ત્યાં આપણે કદાચ 100-200-500 વર્ષ બી રહીએ, પણ ફરીથી પાછું અહીંયા તો આવવું જ પડે છે આપણે. પણ જો આપણે હંમેશ માટે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ અને એમની ભક્તિમાં પરોવાયેલા હોઈએ, તો એમના ધામમાં જયારે પહોંચી જઈએ કૃષ્ણ લોક અથવા વૈકુંઠ લોકમાં, ત્યારે ફરીથી પાછું આપણે અહીંયા આવવું પડતું નથી, કારણ કે એ ત્યાં એમનું સનાતન ધામ છે અને આપણું હંમેશ માટે મુક્તિ થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે પછી 29મા શ્લોકમાં કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્ય જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. એટલે કે જો આપણને આ સંસારમાંથી મુક્ત, એટલે કે આપણે આ ભૌતિક દુનિયામાં આવેલા છીએ, મૃત્યુલોકમાં આવેલા છીએ, આપણે ફરીથી પાછા આમાં ન આવવું પડે અને જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફો જો ન ભોગવવી હોય આપણે, તો આપણે શેના માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ, તો કે મોક્ષ અને મુક્તિ માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ. અને મોક્ષ અને મુક્તિ એનો પાવર કોની પાસે છે, ખાલી એક ભગવાન શ્રી કૃષ્ણ પાસે છે. આપણને મોક્ષ અને મુક્તિ કોઈ દેવી દેવતાઓ બી આપી શકવાના નથી આપણને. ઇવન આપણને અમર બી બનાવી શકવાના નથી આપણને. ઇવન રાવણે પણ ભગવાન મહાદેવજી પાસેથી વરદાન માંગ્યું હતું કે તમે મને અમર બનાવી દો, ત્યારે એમણે પણ ના પાડી દીધી કે ભાઈ આ વરદાન તો મારા પોતાનામાં પાવરમાં નથી, હું તને કેવી રીતે આપી શકું. એટલે કે મોક્ષ, મુક્તિ અને અમરત્વ, ત્રણ ચીજ જે છે આપણે ભગવાન શ્રી કૃષ્ણનો એકદમ કહે ને આપણે મોનોપોલી છે પાવર ઉપર, એ આપણને એમની શરણાગતિ અને એની ભક્તિ સિવાય આપણને બીજે ક્યાંયથી મળવાનું નથી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય, બુદ્ધિશાળી મનુષ્ય જરા તથા મરણમાંથી, જન્મ મૃત્યુ જરા વ્યાધિ બધી તકલીફ આવી ગઈ એમાં મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુત બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. એટલે કે આ રીતે બધું ચીજ એને જ્ઞાન આવી ગયું હોય, કેવી રીતે ભગવાનનું જ્ઞાન મેળવવું, કેવી રીતે આપણે નિષ્કામ કર્મ યોગ કરવો, કેવી રીતે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થવું, અને એ ભક્તિમાં પ્રવૃત્ત થઈને આપણે કેવી રીતે ભગવાનની પ્રાપ્તિ કરવાની, અને ભગવાનની જયારે પ્રાપ્તિ કરીએ ત્યારે આપણો મોક્ષ અથવા આપણે મુક્તિ મળી ગઈ કહેવાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે પછી છેલ્લા શ્લોકમાં કહે છે કે જેનાથી કરીને આપણે આગલો અધ્યાય શરૂ થશે, એ જાણશું આપણે 8મો અધ્યાય અક્ષર બ્રહ્મ યોગ આપણે. એટલે કે 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને, પરમેશ્વરને, મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયર કરી દે છે, આખા જગતનો નિયામક પણ હું છું, બધા દેવી દેવતાઓનો નિયામક પણ હું છું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને જે કાંઈ પણ આપણે યજ્ઞ કરીએ છીએ, અને કળિયુગમાં જે યજ્ઞ છે આપણે હરિનામનો મહામંત્રનો જપ છે, એ જ આપણા માટે યજ્ઞ છે. આ સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે. એટલે કે આ બધું એમના હેઠળ જ છે, એમના થકી જ છે, એ જ એમના આપણે નિયામક તરીકે છે. તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. એટલે કે માની લો આખી જિંદગી બી કર્યું, જે કાંઈ પણ કર્યું, પણ મૃત્યુ સમયે બી જો આપણે આવી સરસ રીતે જો ભગવાન શ્રી કૃષ્ણને આપણે સમજી લઈએ, જાણી લઈએ, એના બારામાં જ્ઞાન પ્રાપ્ત કરી લઈએ, અને મરતી વેળા બી જો આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણા સાચા દિલથી, પૂરા ભાવથી, પૂરી લાગણીથી, પૂરી ભક્તિથી, પૂરી શ્રદ્ધાથી, પૂરી આસ્થાથી આપણે જો યાદ કરીએ, એક વાર બી નામ લઈએ સરસ રીતે, આવી રીતે પૂરા હૃદયથી આપણે, તો પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે આના ઉપર જ અર્જુન જયારે પ્રશ્ન પૂછશે, એ આપણે આવતા અધ્યાયમાં લઈશું. એટલે કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ખાલી ટચ કરે છે ટોપિકને, કે ભાઈ મરતી વેળા બી કેવી રીતે આપણે ભગવાનનું નામ લઈએ તો ભગવાનની પ્રાપ્તિ થઈ શકે. અને આપણા બધા માટે આ અધ્યાય બહુ સરસ મજાનો છે, 8મો અધ્યાય અક્ષર બ્રહ્મ યોગ, જેમાં ભગવાન
શ્રી કૃષ્ણ આપણને જણાવશે કે ભાઈ મરતી વેળા ભાઈ કેવી રીતે મારું નામ લેવું જોઈએ, અને આપણે એ જાણશું અને સાથે સાથે એ બી જાણશું કે ભાઈ આ કેટલું પોસિબલ છે, આપણે કેટલું હદ સુધી પ્રેક્ટિકલ છે એ બી આપણે સરસ રીતે જાણશું આવતા અધ્યાયમાં. તો આ રીતે અહીંયા આપણે 7મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. અંશાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનભયો વૈષ્ણવભયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. દાદા ગોવિંદ ભગવાન કી. તો આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. हरे कृष्ण काकू माता जी, गीता माता जी, चिंतन प्रभु जी, इलेश प्रभु जी, अक्षय प्रभु जी, अमृता माता जी, दीप्ति माता जी, राजेंद्र प्रभु जी, दक्षा माता जी, निष्ठा माता जी, दिव्या माता जी, कपिला माता जी, तेजस प्रभु जी, कोई प्रश्न? हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण निष्ठा माता जी. કાલે તમે પેલું